guys, previous session we are seeing about the parties of public relation. This session we are seeing about the tools of public relation. So what is the tools of public relation? In which first tools of public relations? First of all media, then visitor and tours, then extent treatment, association and others. એ કયા કયા ટૂલ્સ છે જેનાથી પબ્લિક રિલેશન છે એ એક્સટેન્ડ થાય છે. ફર્સ્ટ ઓફ ઓલ મીડિયા. It is a best basic tool of public relations in the form of a press release, booklets, then new articles, reports, brochures, literatures. મીડિયામાં છે આ બધી વસ્તુ છે. કઈ કઈ વસ્તુ? તો કે ન્યૂઝ આર્ટિકલ્સ છે મીડિયામાં, પછી બ્રોશર્સ છે, કોઈ પ્રકારના રિપોર્ટ છે, એ બધી વસ્તુ છે કે જેનાથી શું થશે તો કે પબ્લિક રિલેશન્સ છે ઇન્ક્લુડ થશે અને વધારે પડતું ગાઢ બનશે. ધેન સેકન્ડ ઇઝ અ વિઝિટર એન્ડ ટૂર્સ. હવે આપણે મીડિયામાં જોઈએ તો કે ઓડિયો વિડીયો આવશે. ધેન શું કઈ આવશે તો કે ઇટ પ્રોવાઇડ્સ અ પોપ્યુલારિટી અમોંગ ધ જનરલ પબ્લિક લાઇક શોર્ટ ફિલ્મ્સ, નાની નાની ફિલ્મ બતાવવામાં આવે અથવા તો પછી ડિસ્પ્લે કોઈ પણ વસ્તુને કરવામાં આવે, કંપની બુલેટિન્સ કરવામાં આવે, ધેન મિટિંગ્સ એન્ડ કોન્ફરન્સ કરવામાં આવે, કે રનિંગ પ્રોગ્રામ્સ નાના મોટા છે પ્રોગ્રામ્સ કરવામાં આવે કે જેથી કરી અને કન્ઝ્યુમર્સ કે એમ્પ્લોયઝ છે શું થાય તો કે એનાથી અવેર થઈ જશે. ધેન સેકન્ડ ઇઝ અ વિઝિટ એન્ડ ટૂર્સ. The company should arrange visit and tours their suppliers, middlemen, loyal customers, government officials and the community members to the plant, factory, office, project site to develop favorable impression about the company. હવે કંપનીએ શું કરવાનું રહેશે તો કે અમુક ટાઈમે એના જે મિડલમેન છે, લોયલ કસ્ટમર્સ છે, પછી એના સ્ટાફના લોકો છે, જે ઓફિશિયલ ગવર્મેન્ટના સ્ટાફના, પછી એની કોમ્યુનિટીના મેમ્બર છે, એ બધાને શું કરવાનું તો કે એકાદી એવી વિઝિટ કરાવવાની કે એવી ટૂર કરાવવાની કે જેને લીધે પર્સન છે એ શું કહેવું તો કે સારું એવું ફીલ કરે અને એનાથી રિલેશનશિપ કેવું થશે તો કે બિલ્ડઅપ થશે. Then it is also make them awareness about company's present and future prospectors. આ શેના માટે તો કે આ કંપનીના પ્રેઝન્ટ એટલે અત્યારે કન્ટિન્યુ છે એ અને ફ્યુચર છે પ્રોસ્પેક્ટસ છે એટલે કે ફ્યુચરના જે એ લોકો ગ્રાહકો છે, કન્ઝ્યુમર છે, એ લોકો માટે શું કરશે તો કે વધારે પડતું અવેરનેસ ઊભું કરશે. ઇટ ઇઝ અ પ્લેટફોર્મ ફોર ધ કંપની ટુ રિયલાઇઝ ધેમ અબાઉટ ધ ગેપ બિટવીન વોટ ઇઝ સેડ એન્ડ વોટ દે એકચ્યુઅલી ડિલિવર. આ બે વચ્ચે શું એ લોકોને રિયલાઇઝ થાય કે એ લોકો અત્યારે કઈ જગ્યાએ છે, ક્યાં કામ કરે છે અને એ લોકોને રિયલમાં એકચ્યુઅલમાં શું મળે છે. આપણે કીધું હતું કે આવું બધું મળશે, પણ એકચ્યુઅલમાં જ્યારે એ લોકો પરફોર્મ કરવા આવે ત્યારે આપણે એ બધું પેડ કરી શકતા નથી. એટલે એ લોકો શું કરતા હોય કે જે એ લોકો ડિઝર્વ કરતા હોય એ બધી વસ્તુ આપણે શું કરવાની તો એને પ્રોવાઈડ કરવાની, ટ્રાય કરવાની. ધેન થર્ડ ઇઝ અ એક્સટેન્ડેડ ટ્રીટમેન્ટ. અ વેરી ઇમ્પોર્ટન્ટ ટૂલ ફોર ડેવલપિંગ ફેવરેબલ રિસ્પોન્સ, courteous treatment, positive behavior and respective approach company staff. Extended treatment એટલે એક્સટેન્ડેડ ટ્રીટમેન્ટ એને કેવા પ્રકારની એવી ટ્રીટમેન્ટ જોઈએ, વધારે પડતી સારી ટ્રીટમેન્ટ. તો એમાં કઈ કઈ વસ્તુ કરવાનું તો કે courteous ટ્રીટમેન્ટ એટલે કે થોડી વધારે સારી ટ્રીટમેન્ટ આપવાની. પોઝિટિવ બિહેવિયર એ લોકો સાથે કેવો તો કે પોઝિટિવ અથવા તો હેવી એટલે આપણે એની સાથે કનેક્ટ થઈ જાય એવો એની સાથે બિહેવિયર કરવાનો. અને રિસ્પેક્ટિવ અપ્રોચ, એ લોકોને ભલે આપણા કરતાં પોસ્ટમાં નાના હોય પણ તોય આપણે એ લોકોને શું કરવાનું તો કે રિસ્પેક્ટ આપણે એ લોકોને પ્રોવાઈડ કરવાની કે જેથી કરીને એ લોકોની કંપનીના સ્ટાફના લોકોને એમ થાય કે ના અમે એ લોકો સાથે કોઓર્ડિનેટ કરીએ છીએ. ધેન ફોર્થ ઇઝ અ એસોસિએશન. સો વોટ ઇઝ અ એસોસિએશન? બિઝનેસ એન્ડ ટ્રેડ એસોસિએશન, ચેમ્બર ઓફ કોમર્સ પ્લેઝ આર અ વેરી ઇમ્પોર્ટન્ટ રોલ ઇન ધ મીટિંગ હેલ્ધી પબ્લિક રિલેશન્સ. એસોસિએશનમાં કેવી રીતે હશે તો કે ટ્રેડ એસોસિએશનમાં શું થશે તો કે ચેમ્બર ઓફ કોમર્સ કે એમાં જે પ્લે કરતા હોય એ બધા જે મેમ્બર્સ છે એ બધાનું ગ્રુપ ભેગું કરવામાં આવશે ને એક એસોસિએશન બનાવવામાં આવશે જેથી કરીને એ લોકોના રિલેશન છે એ કેવું બનશે તો કે હેલ્ધી બનશે એટલે તો કે બિલ્ડઅપ થશે. ઇટ ઇઝ it while developed image and status of the company in a business society in the eyes of પબ્લિક કે જેને કારણે છે કંપનીની ઇમેજ છે એ લોકોમાં કેવી થશે, માર્કેટમાં અને સોસાયટીમાં વધારે સારી એવી થશે. ધેન અધર્સ. પાર્ટિસિપેટ ઇન ધ ઇવેન્ટ લાઇક ઓપનિંગ, ટોક શો ઓન ટીવી, સ્પોન્સરશિપ અને ફોટો કવરેજ. હવે અધર્સમાં કઈ કઈ વસ્તુ આવશે તો કે અમુક લોકોએ પાર્ટિસિપેટ કર્યું હોય કે જ્યારે ઓપનિંગ થયું હોય ત્યારે, પછી ટોક શોઝ અમુક ટીવીમાં કે બોલતા હોય એમાં કોઈ પાર્ટિસિપેટ કર્યું એઝ અ જર્નાલિઝમ, અથવા તો ટીવી રેડિયોમાં કોઈ સ્પીકિંગ કરતા હોય તો એમાં કોઈ પાર્ટિસિપેટ કર્યો તો કોઈ સ્પોન્સરશિપમાં અથવા તો ફોટો કવરેજમાં પાર્ટ લીધો હોય તો એ લોકો માટે. ડેવલપમેન્ટ ઇન્ટરેસ્ટ સપોર્ટ વિથ ધ કંપની વેબસાઇટ, સોશિયલ સાઇટ, ઇન્ડસ્ટ્રીયલ સાઇટ એન્ડ ચેટ રૂમ્સ અથવા તો બ્લોગ્સ.
હવે એ લોકોને શું કરશે તો કે સપોર્ટ કરશે બધી બીજી કંપની છે, સોશિયલ સાઇટ છે, ઇન્ડસ્ટ્રીયલ સાઇટ છે, કે જેમાં એ લોકો શું કરીને આવ્યા છે તો કે વધારે પડતા ઇન્ટરેસ્ટેડ હશે એવા પીપલ. Then addressing speeches, exclusive interviews, photographs, etc. as a part of image creation for the organization. ઓર્ગેનાઇઝેશન માટે શું તો કે એડ્રેસિંગ સ્પીચ, કે સારી એવી સ્પીચ ડેવલપ કરવાની, એક્સક્લુઝિવ ઇન્ટરવ્યૂ એટલે કે એવા ઇન્ટરવ્યૂ કે જેથી લોકોનું શું થાય તો કે મોરલ હાઈ થાય. ધેન ફોટોગ્રાફ્સ, કે એના ફોટોગ્રાફ્સ છે એ બ્લોગ્સમાં, મેગેઝિન્સમાં એવી રીતના કરાવે કે જેથી એ લોકોનું મોરલ છે એ હાઈ થાય, મોટિવેશન. એનાથી શું થશે તો કે રિલેશનશિપ શું થશે, બિલ્ડઅપ થશે. સો ધીસ ઇઝ અ પબ્લિક રિલેશન્સ. Now we are seeing the limitations of sales promotion. So what is the limitations of sales promotion? First of all, cannot resolve declining sales trend. જે સેલ્સ છે એ ઘટતું જતું હોય, સેલ્સને કોઈ ક્યારેય રિઝર્વ કરી શકશે નહીં, એટલે ક્યારેય ઉપર લાવી શકશે નહીં. સેલ્સ પ્રમોશનની શું છે તો કે લિમિટેશન્સ છે, એક લિમિટેશન બની જશે. એન્ડ કેન નોટ ઓવરકમ ઇન્ફિરિયર પ્રોડક્ટ, કે જે ખરાબ પ્રોડક્ટ છે, ઇન્ફિરિયર ઇટ મીન્સ કે જે જતી હોય એક્ઝિસ્ટિંગ પ્રોડક્ટ છે એ પ્રોડક્ટને શું કરશે તો કે ઓવરકમ કરી શકશે નહીં. ધેન મે એન્કરેજ કોમ્પિટિટિવ રિલેશન્સ, એટલે અમુક એવા કોમ્પિટિટિવ રિલેશન્સ હશે એ શું થશે તો કે વધતા જશે. એ રિલેશન્સને કોઈ પણ પ્રકારનું એ કંઈ બર્ડન છે એ ઊભું થશે નહીં. દેન મે હર્ટ પ્રોફિટ, અને આ છે હર્ટ પ્રોફિટને શું થશે તો કે હર્ટ થશે. ઇટ મીન્સ કે પ્રોફિટ છે એ સ્ટેબલ રહેશે, પ્રોફિટમાં કોઈ પણ વધારે ઇન્ક્રીમેન્ટ થશે નહીં. ધીસ ઇઝ અ લિમિટેશન્સ ઓફ સેલ્સ પ્રમોશન. થેન્ક યુ વેરી મચ.